હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે કાંદા અને કેરીની ચટપટી ચટણી, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. ફક્ત 5 જ મિનિટમાં આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે શાકનો સ્વાદ પણ ભૂલી જશો. જો આ ચટણી તમે મેઇન ડિશમાં સર્વ કરશો તો તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. આ એટલી ટેસ્ટી અને એટલી ચટપટી ચટણી છે. આને તમે ફ્રીજમાં રાખીને 1 વીક સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એમાં આપણે એક મીડિયમ સાઇઝની કેરી ઉમેરવાની છે. ગ્રામમાં 120 ગ્રામની એક કેરી લઈને એને છોલીને મેં મીડિયમ ટુકડામાં કટ કરીને લીધી છે. એક મીડિયમ સાઇઝનો આપણે કાંદો ઉમેરી દઈશું. ગ્રામમાં 80 ગ્રામનો એક કાંદો લઈને એને પણ મેં છોલીને મીડિયમ ટુકડામાં કટ કરીને લીધો છે. 2 ટેબલસ્પૂન જેટલા ફ્રેશ લીલા ધાણા ધોઈને ઉમેરી દઈશું. 15 થી 20 આપણે ફ્રેશ ફુદીનાના પાન ધોઈને ઉમેરી દઈશું. 5 આપણે એમાં લસણની કળી ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. એનાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ આવે છે. અડધી ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં અધકચરું કરેલું શેકેલું જીરું ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમે કેરી કેટલી ખાટી લીધી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. આપણે ચાટ મસાલો પણ ઉમેર્યો છે, એ વાતનું ધ્યાન રાખીને મીઠું આપણે એ હિસાબથી જ ઉમેરવાનું છે. છેલ્લે 1 ટેબલસ્પૂન પાણી ઉમેરીને બધું જ આપણે અધકચરું એવું પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ચટણીને મેં સહેજ અધકચરી ક્રશ કરી લીધી છે. એકદમ એની પેસ્ટ બનાવી લઈશું તો ચટણી સ્વાદમાં એટલી સારી નથી લાગતી. તો અહીંયા સહેજ મેં અધકચરી જ રાખી છે. હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈએ. આ ચટણીની અંદર કેરીની ક્વોન્ટિટી વધારે અને કાંદાની એનાથી થોડી ઓછી રાખવાની છે. ગરમીઓમાં ઘણીવાર એવું થાય છે કે આપણને કોઈ પણ શાક સારું નથી લાગતું, ત્યારે તમે આ ચટણીને થેપલા, પરાઠા કે રોટલી સાથે ખાશો તો મોંનો સ્વાદ સુધરી જશે. આ એટલી ચટપટી લાગે છે. તો લીલા ધાણાથી અને મેં અહીંયા ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.